હેલો ફ્રેન્ડ્સ, ધીસ ઇઝ પિયુષ એન્ડ વી આર લર્નિંગ ઇંગ્લિશ ગ્રામર. હવે અહીંયા બે શબ્દો છે આપણી સામે, એક છે બિટવીન અને એક છે અમોંગ. આ બંનેનું ગુજરાતી થાય છે વચ્ચે. બિટવીન એટલે પણ વચ્ચે, અમોંગ એટલે પણ વચ્ચે. તો બંનેમાં શું ફરક છે? બંનેની ઉપયોગિતા અલગ અલગ છે. તો સમજી લઈએ, કોઈ પણ બે વસ્તુ, વ્યક્તિ કે સ્થળ કે બાબત, મતલબ કોઈ પણ બેની જ વચ્ચેની જો વાત હોય ને તો બિટવીનનો ઉપયોગ થશે. ફોર એક્ઝામ્પલ આપણે એવું કહી શકીએ કે ધ ટેબલ ઇઝ બિટવીન ટુ ચેર્સ. બે ખુરશીઓની વચ્ચે એક ટેબલ છે. એટલે બે ખુરશીઓ, કોઈ પણ બેની વચ્ચેની વાત થતી હોય ત્યારે ઉપયોગ થશે બિટવીનનો. ઓકે, અમોંગ બે કરતાં વધારેની વચ્ચે, બે કરતાં વધારે વસ્તુ, વ્યક્તિ, સ્થળ, બાબત, કોઈ પણ બે કરતાં વધારે હોય તો એની વચ્ચે કોઈ છે એવું દર્શાવવું હોય ત્યારે અમોંગનો ઉપયોગ થશે. ફોર એક્ઝામ્પલ, માય સ્કૂલ ઇઝ among many trees. મારી સ્કૂલ ઘણા બધા વૃક્ષોની વચ્ચે છે, એટલે બે કરતાં વધારે વૃક્ષો છે એની વચ્ચે. તો અહીંયા બિટવીન અને અમોંગ આ બંને શબ્દોનું ગુજરાતી થાય છે વચ્ચે. ફરી એક વખત સમજી લઈએ, બિટવીન મતલબ કે કોઈ પણ બેની વચ્ચેની વાત હોય ત્યારે. ફોર એક્ઝામ્પલ, ધ ટેબલ ઇઝ બિટવીન ટુ ચેર્સ, એટલે કે બે ખુરશીઓની વચ્ચે એક ટેબલ છે. ત્યાર પછી અમોંગ, અમોંગ જે છે એ કોઈ પણ બે કરતાં વધારેની વચ્ચે એવું સૂચવવા માટે એનો ઉપયોગ થાય છે. તો એક્ઝામ્પલ જોઈએ, માય સ્કૂલ ઇઝ અમોંગ મેની ટ્રીઝ. મારી સ્કૂલ ઘણા બધા વૃક્ષોની વચ્ચે છે. તો આ છે ફરક બિટવીન અને અમોંગમાં.